પણ આજે આવવાનું જ્યારે મોકો મળ્યો છે, અહીંયા આવવાનું થયું છે, એટલે શક્તિની વંદના તમે કરો એટલે શિવ રાજી થાય, શક્તિની વંદના કરો એટલે વિષ્ણુ રાજી થાય, બ્રહ્મા રાજી થાય, હનુમાનજી રાજી થાય, રામ રાજી થાય, કૃષ્ણ રાજી થાય, નાગબાપા પણ રાજી થાય. એટલે મને બાપુ પ્રેમદા બાપુ કહેતા હતા આવ્યું ત્યારે એક રચના મા મોગલની જગદંબાની મારે અહીંથી રજૂ કરું. પછી એકાદ પ્રસંગ પણ કહીશ અનુભાસે. અમે આનંદ કરાવવા માટે આવ્યા છીએ. અમને અમુક ડાયરો આનંદ કરો, અમને આનંદ કરવાનો અને આનંદ કરાવવાનો પ્રોગ્રામ ક્યારેક જ મળતા હોય. બાકી ધંધો કરવા તો કાંઈ મળી જાય. અમુક તો એવા પ્રોગ્રામ આવે કે ઓછા પૈસા નથી કહી શકતા, એવા આવે. પણ અમને મજા અમુક ઠેકાણે આવે, અમુક ઠેકાણે ખૂબ 2-3 લાખ કહેવા પડે. નગર કે હા એટલા જ તો એને નથી બોલાવવા લે, આ આવવું પડતા. પણ જે છે અમને જે મજા આવે છે એટલે મા મોગલ ભગવતીની એક રચના મેં બાપુએ પણ મને યાદી કરાવી હતી. એટલે બગુડામાં જ્યારે મા મોગલનો મેળો હોય અને 9 લાખ લોકડીયાળી જ્યારે આવે કેવી રીતે એની એક મેં રચના લખી છે કે મોગલનો હોય મેળો, મોગલનો હોય મેળો, એ માય તર વેડો હૈડેંગ પાર હેડો નેહડા નો સુખડો. મોગલનો હોય મેડો, એ માય તર વેડો હૈડેંગ પાર હેડો નેહડા નો સુખ મેળો. જેસલમેરથી આગળ તન્નોટરાય નામે આવડ છે, એમને ખબર પડી કે મોગલનો ભગુડામાં મેળો છે, ઉત્સવ છે. અને એ રેગિસ્તાનની રેતી ખંખારીને આવડ ઊભી થઈ હિન્દુસ્તાનનું રક્ષણ કરવા વાળીમાં પાકિસ્તાન તરફથી જ્યારે યુદ્ધ થયું ત્યારે હજારોની સંખ્યામાં બોમ્બ છે એ ત્યાંથી ફેંકવામાં આવ્યા, પણ એક બોમ્બ વિસ્ફોટ નહોતો થયો. એવી રક્ષણ કરવા વાળીમાં એને ખબર પડીને ઊભી થઈ. પણ કેવી રીતે પાકિસ્તાનમાંથી અને તનો ટ્રાય, અને એણે આમ કરીને આમ ભેળિયાનો છેડો કર્યો. પણ આમ જ્યાં ભેળિયાનો છેડો કર્યો આ આવડે તો પાકિસ્તાનના બલુચિસ્તાનના કોહલાના પહાડની માથે બેઠી છે હિંગળાજ. એને ખબર પડી મોગલના મેળામાં જાય છે, માં આવડ તો મારે જ આવું જોઈએ. પણ ત્યાંથી હિંગળાજ જે આવી એ કોઈ રસોડો જોડીને ન આવી, કોઈ પક્ષી ઉપર બેહીને ન આવી, કોઈ જનાવર ઉપર બેહીને ન આવી, પણ કેવી રીતે આવી હિંગળાજ પાકિસ્તાનથી. પાકિસ્તાને થી પાખે હિંગળાજ ઉઠી હાકે, જોયું જગત નાખે દેવીઓ ના કૂટ તાખે. મોગલ નો હોય મેળો, એ માય તર વેળો, હૈડે કપાલ હેડો નેહડા નું સૂત નેળો.
લાકડી વાળી ઊભી થઈ મોગલના મેળામાં આવવા માટે, પણ બાપુ ઘટના કેવી બની, પીછડાઈ ત્યાંથી આમ હાલતા ત્યાં પાટરામાંથી રથડો જોડીને, દૈત્યો છે એ બધા એના ઘરમાં ઘરી ગયા, સાના મના થઈ ગયા, ને એને એમ કીધું કે પીછડ છે એ ભગુડા મોગલના મેળામાં જાય છે, બધાને સાનુમનું ઘરમાં બેહી જાજો, કોઈ બારા નીકળ્યા તો પોથા પકડી ભેળિયાને છેડે બાંધી અને ભગુડા મોગલના યજ્ઞમાં ઠપકારી દે માટે બધા સાના મના બેહી જાજો. પીછડ ઊભી થઈ મોગલ હામી આલી, હરખાણી મોગલ, નાંગડા લેવા, મીઠડા લેવા, વારણા લેવા, એના દુખડા લેવા હારું થઈ અને હામી આલી, મોગલ ને હામું હાલવું પડ્યું. એવી કઈ માં હતી, એવી માં આવતી હતી. મોગલ, તારા મેળામાં જગદંબાઓ 9 લાખ લોબડિયાળીઓ આવતી હોય, પણ મઝળેથી હોનલ માના અને રથડા છૂટ્યા છે રાના, મન હરખે મોગલ માના અને વર્તે સો હોહો વાના. હોનભાઈ હોનભાઈ છે, મને એક કાઠીમામાએ વાત કરેલી કે આઈમાં જ્યારે જીપ લઈ અને ઘણા બધા ચારણોના નેહડામાં આવતા, એમ કાઠી દરબારોના ગામડામાં માં બહુ આવ્યા છે, ખૂબ સમજાવ્યા છે, ખૂબ આપ્યું છે, પણ ગામડામાં જ્યારે કાઠી દરબારનું કોઈ ગામ હોય ને આ હોનબાઈમાં આવે ને જીપ ગામના પાદરમાં આવે ને આ હોનબાઈમાં પાદરમાં જીપમાંથી ઉતરી જાય, પણ જબર વાત કરી મને એક મામાએ કે એ ગામના પાદરમાં જીપમાંથી હોનબાઈમાં નીચે પગ મૂકીને હાલતા થાય ને, તો અમારા બાયુને ઓરડે ખબર પડી જાય, કાંધીના ઠામડા હલવા માંડે, ખબર પડી જાય કે મઝડાવાળી હોનબાઈ આવી ગઈ ભલામણ, આવી જગદંબા, આવી જોગમાયા, ચિલો શક્તિવડ તણો અમે ચારણ સુકી જાત, જન્મી નહોત જો જગતમાં અમારી મઝડે હોનલ માં, એવી ભગવતી, એવી માં.